જાણતો હતો. હું છું આપણો હોસ્ટ એન્ડ દોસ્ત રવિ રાયકા અને આપણે ટેસ્ટ કરશું આજે નવો રાયકા. આજે આપણે આવી ગયા છીએ જેતપુર શહેરમાં ધોરાજી રોડ ઉપર ગઢેથી કૃપા બ્રેડ પકોડા. અને આપણે અત્યારે દાળ પકવાન ખાવાનું એનો દાળ પકવાન એક નંબરનું બેસ્ટ દાળ પકવાન હોય છે. તો તમને પણ ટેસ્ટ કરાવું કેવો છે આનો સ્વાદ, અને તમે અહીંયા આવતા હોય તો એકવાર જરૂરથી ટેસ્ટ કરજો. ગઢેથી કૃપા દાળ પકવાન આવી જાવ અંદર હાલ. ઇન્ટ્રો લોકો જેતપુરમાં આવો ને સાહેબ, લોકો સવારમાં ગાંઠિયા દાળ પકવાન અને ઇડલી વધારે ખાવાનું પસંદ કરતા હોય. અને આપણે અહીંયા દાળ પકવાન ખાવા આવ્યા છીએ, કારણ કે આપણો ફેવરેટ નાસ્તો દાળ પકવાન છે. હું મોસ્ટ ઓફલી અહીંયા જ ખાવા આવ્યો છું. મારા મિત્રો સાથે ફેમિલી સાથે અહીંયા જ ખાવાનું ત્યાંનો દાળ પકવાન મને જેતપુરમાં બેસ્ટ દાળ પકવાન એનો જ લાગે. લોકો બધા બીજા બનાવે એ પણ સારા જ બનાવે, આપણે કોઈનું ઇગ્નોર નથી કરતા, બધા દાળ પકવાન સારા જ બનાવે છે. મને પર્સનલી ગમતો હોય ને તો ગઢેચી કૃપાનો દાળ, કેમ કે અહીંને જે દાળ હોય છે ને એ એક નંબર દાળ હોય. તો તમને પણ ટેસ્ટ કરો. નામ છે રાહુલભાઈ, અહીંના ઓનર છે. રાહુલભાઈ પહેલાં તો અહીંયા આવવું હોય તો અહીંનું એડ્રેસ છે ધોરાજી રોડ પંચવટી ઇન્દ્રપ્રસ્થ સોસાયટીની બાજુમાં. ઇન્દ્રપ્રસ્થ સોસાયટીની બાજુ. હા. મોબાઈલ નંબર તમારા 99 780 25 25 મોબાઈલ નંબર હું તમને નીચે જો અહીંયા આવે છે એ હોતે જોઈ લેજો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપી દઈશ. તો તમે ખાલી દાળ પકવાન રાખો કે બીજું સવાર સાંજે હોય 4 થી 8:30 વાગ્યા સુધી પકોડા સમોસા દાળવડા. અત્યારે દાળ પકોડા 8 થી 12 વાગ્યા સુધી. અત્યારે 8 થી 12. અને સાંજે પકોડાનો ટાઈમ કેટલો? 4 થી 8:30. સાંજે પકોડાનો 4 થી. પકોડા પણ મિત્રો એકવાર ટેસ્ટ કરવા આવજો. પકોડા પણ આ લોકોના એક નંબર હોય છે. મેં પર્સનલી ખાધેલા છે અને દાળ પકવાન આપણે અત્યારે ટેસ્ટ કરીને તમને બતાવી. તમે એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેજો. ફાઇનલી મિત્રો દાળ પકવાન આપણે આવી ગયા છે, બરાબર છે. આ છે દાળ પકવાન, તમે જોઈ શકો છો. આ ભૂકો દાળ પકવાન, આખા દાળ પકવાન. આ એમની દાળ જો એની થિકનેસ ખાલી તમે જુઓ, એની થિકનેસ ખાલી તમને બતાવવા માગીશ. ખાલી થિકનેસ જુઓ એની. કાંઈનો દાળ પકવાન શું કામે ફેમસ છે ને જેતપુરમાં, એની મેન સ્ટ્રેટેજી આ લોકોની હોય ને તો આ છે. દાળ પકવાન મેન તો સિંધી લોકોનો નાસ્તો હોય છે, પણ અત્યારે તો લગભગ બધા લોકો ખાય જ છે. મોસ્ટ ઓફલી પ્રિપેર કરતા હોય છે કે સવારે નાસ્તો કરવામાં દાળ પકવાન. જેતપુરમાં તો ગાંઠિયા, દાળ પકવાન અને ઇડલી સૌથી વધારે ખવાય છે, બરાબર. એટલે જ મેં તમને આ વિડીયો આજે બનાવવાનો પ્રયત્ન કર્યો. તો અમારો વિડીયો તમને ગમતો હોય ને તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો તમે ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો, બરાબર. ને આ ચેનલને આપણી લાઇક કરી દેજો, ચિંતા નહીં. કેમ કે તમારા માટે એટલા વિડીયો બનાવતા હોય છે એન્ટરટેનમેન્ટ માટે. તમે પણ એટલો તો અમારો હક છે યાર કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર. તમને જાજી વાર લગાડવી નથી અને આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ, બરાબર. કેમ કે ખાવામાં એવું છે પછી બધા મોઢામાં પાણી આવતા હોય, મારા મોઢામાં આવે છે, તમારા મોઢામાં આવતી હોય. ખાવાની રીત તમને કહું ને તો મોસ્ટ ઓફલી ખાવાની રીત આ રીતે. મને પર્સનલી આ રીતે જ ભાવે. ભૂકો મને ભાવતો નથી, પણ હું પર્સનલી આ રીતે જ ભાવે. આ રીતે બાઇટ લેવાની અને એમાં ઉપર દાળ નાખવાની, એને સર્વ આવી રીતે કરી. તો પહેલાં તમારા લોકો માટે ખાઈ જાઉં છું સાથે આદેલા મરચાં. આલા પડી યાર એટલી મજા આવે ને વાત પૂછો. આ લોકોનું તો કામ જ પહેલેથી. દાળ પકવાનની પ્રાઇસ છે 30 રૂપિયા અને પકોડાની પ્રાઇસ પણ ફેમ જ છે, બરાબર છે. પ્રાઇસ પણ નોર્મલ છે, પ્રાઇસ પણ એવી કોઈ હાઈ પ્રાઇસ છે ને કે કોઈ એફોર્ડ ન કરીએ. અને સૌથી મેન તો આ લોકોનો છે ને સ્વભાવ. આ લોકોનો સ્વભાવ જ એટલો મેન કે તમે એકવાર આવો ને બીજી વાર ઓટોમેટિક તમને એમ રાહે કે આપણે બીજી વાર તો જવું છે, બરાબર. એટલે તમે પ્રાઇસનું પૂછતા હોય ઘણી વાર તમે પ્રાઇસ લખતા ભૂલી જતો. પ્રાઇસ 30 રૂપિયા જ રાખેલી, કોઈ હાઈ પ્રાઇસ છે ને. અને પ્રાઇસ પ્રમાણે તમારે જોવો ને ખાલી, હા, તો તમને એમ થઈ જાય કે યાર પ્રાઇસ સામું જોવામાં, એના માલ સામું જોવું, આ વસ્તુ હું બનાવે ને એના સામું મહત્ત્વનું હોય છે. ઘણી જગ્યાએ એવું હોય છે કે યાર આવી બધી પ્રાઇસ રાખો, તો પ્રાઇસ સામું નહીં જોવાનું કે આ વસ્તુ ક્વોલિટી કઈ છે ને આપણા માટે એ મેન્ટેન છે કે આપણા શરીરને કેટલું ફાયદાકારક છે, કેટલું નુકસાનકારક છે, બરાબર છે. એ જોવાનું હોય છે. ઓકે, અત્યારે તો માણસો કોઈ પણ હોય, પૈસા દેવાથી કોઈને ઓલું નથી. પૈસા તો કોઈ પણ દે, પણ સામે વસ્તુ પણ સારી ખોરાવતા હોય ને એ બહુ મહત્ત્વનું હોય. એટલે આપણે તો હંમેશા બને એટલા વિડીયોમાં એક કવર કરતા હોય કે જ્યાં સારી વસ્તુ બનાવતા હોય, જે લોકો જેન્યુઅન હોય, જે લોકોનો
પકોડાનું નામ એટલા માટે કાંઈ નામ આવડમ નથી થતું. Incoming call from Gadhechi. કે કોઈ પણ વસ્તુ બનાવે એટલી સ્ટાન્ડર્ડ હોય છે એની વાત પૂછો. એના બપોર પછી બાદ 4 વાગ્યા પછી તમે પકોડા ખાવા આવો તો પકોડા પણ એના ફેમસ છે. સવારે દાળ પકવાનમાં પણ તમે જોઈ શકો છો, વિડીયો બતાવો તો કેવડી ભીડ છે અત્યારમાં. અત્યારે વાગ્યા છે 9:30 વાગ્યામાં ભીડ તમે જુઓ કેટલી છે. માણસો કન્ટિન્યુ ચાલુ હોય છે આવવામાં. તમે પણ આવી શકો છો અને ટાઈમિંગ એનો 12 વાગ્યા સુધીનો થયા તો 12 વાગ્યા સુધીમાં તમારે પહોંચાય તો એકવાર હું તો કહું છું કે 100% રિકમેન્ડ કરું છું અને તમે લોકો એકવાર અહીં આવો અને આની મુલાકાત લો. એથી વિશેષ તો હું તમને કાંઈ કહી નહીં શકું. અને આ છેલ્લે જતાં તમને એટલું કહું છું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાતા રહેજો, પીતા રહેજો, મોજ કરતા રહેજો. બાકી જિંદગીમાં કાંઈ ભેગું આવવાનું છે નહીં. ખવડાવતા રહેજો, પીવડાવતા રહેજો, મોજ કરતા રહેજો. ચાલો મળશું નવા વિડીયોમાં નવી મોજ સાથે નવી જગ્યાએ. ત્યાં સુધી મને આપો રજા, તમે કરો મોજ. બાય.